तो सोशल मीडियामां इतिहासकार रामचंद्र गुहाना ट्वीट पर विवाद थयो छे। गुजराती संस्कृति पर करेला ट्वीट अंगे विवाद। गुहाए गुजराती अने बंगाळी संस्कृति वच्चेनो भेद दर्शावतुं ट्वीट कर्युं हतुं। गुजरातीओ सांस्कृतिक रीते पछात होवानुं ट्वीट कर्युं छे। मुख्यमंत्री विजय रूपाणीए ट्वीट पर पलटवार कर्यो छे। केटलाक बुद्धिजीवीओ देशने वहेंचवा मांगे छे। विजय रूपाणीनुं आ ट्वीट, पहला अंग्रेजोए भागला पाड्या ने हवे बुद्धिजीवीओ भागला पाड़े छे। गुजरात पण महान छे अने बंगाळ पण। रूपाणीनुं आ ट्वीट सामे आव्युं छे। पूर्व सांसद परेश रावले पण गुहाना इतिहास ज्ञान पर सवालो उठाव्या छे। तो इतिहासकार रामचंद्र गुहानुं जे ट्वीट छे ते सामे आव्युं छे, तेने लईने रूपाणीए ट्वीट पर सीधो वळतो जवाब आप्यो छे। गुजराती संस्कृति पर करेला ट्वीट अंगे विवाद छेड़ायो छे। गुहाए गुजराती अने बंगाळी संस्कृति ने वच्चेनो भेद दर्शावतुं आ ट्वीट कर्युं हतुं। गुजरातीओ सांस्कृतिक रीते पछात होवानो ट्वीट छे ने तेना पलटवारमां मुख्यमंत्री विजय रूपाणीए ट्वीट कर्युं, केटलाक बुद्धिजीवीओ देशने वहेंचवा मांगे छे। पहला अंग्रेजोए भागला पाड्या ने हवे बुद्धिजीवीओ पाड़े छे। गुजरात पण महान छे अने बंगाळ पण महान छे। पूर्व सांसद परेश रावले पण गुहाना इतिहास ज्ञान पर सवालो उठाव्या छे। કોઈ વ્યક્તિ એમ કે ગુજરાત સાંસ્કૃતિક રીતે પાછળ છે એ સેજ પણ યોગ્ય નથી। આ ગુજરાતની એમણે ટીકા કરી છે એટલું નહીં, પણ ગુજરાતનું અપમાન કર્યું છે। ગુજરાતે તો હંમેશા આખા દેશને અને દુનિયાને કંઈકનું કંઈક નવું આપ્યું જ છે। પછી આર્થિક બાબતો હોય, સામાજિક બાબતો હોય, સેવાકીય બાબતો હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, ગુજરાત દેશમાં હંમેશા અગ્રેસર રહ્યું છે। જો એક તો રામચંદ્ર ગુહા એક બાયસ્ડ અને પ્રેજ્યુડાઇઝ્ડ ઇતિહાસકાર છે, કહેવાતા ઇતિહાસકાર, હું એમને વામપંથી ઇતિહાસકારની શ્રેણીમાં મૂકું છું। એક નિષ્પક્ષ જદુનાથ સરકાર જેવા ઇતિહાસકાર નથી। રૂમિલા થાપર પણ આ જ પ્રકારના કહેવાતા ઇતિહાસકાર છે કે જે પહેલા એજન્ડા નક્કી કરે છે અને પછી એ એજન્ડાને ફિટ બેસે એવી ચીજો ઇતિહાસમાંથી ઉલ્લેચે છે। અને વામપંથી ઇતિહાસકારોની તમે વર્કિંગ સ્ટાઇલ જુઓ તો એક વામપંથી ઇતિહાસકાર બીજા વામપંથી ઇતિહાસકારના નિવેદનને ટાંકે, બીજો ત્રીજાને ટાંકે, ત્રીજો એનાથી 30 વર્ષ પહેલાના ત્રીજાને ટાંકે, તમે છેલ્લે જુઓ તો બધું દુપ્પલ હોય। અત્યારે ગુજરાતના બે કદાવર નેતાઓ, ગુજરાતમાંથી આપણે મોકલેલા બે કદાવર નેતાઓ દિલ્હીમાં બેઠા છે। બંગાળમાં ચૂંટણી આવવાની છે અને બંગાળમાં મમતા બેનર્જી છે અને બંગાળી અસ્મિતાના મુદ્દા પર ચૂંટણી લડવા માંગે છે। એટલે બંગાળ વર્સિસ ગુજરાત કરવાનો એજન્ડા, અને એ એજન્ડામાં ફિટ બેસે એવી ટ્વીટ બનાવવી, એવા આર્ટિકલ બનાવવા, એવો નેરેટિવ આખો ઉભો કરવો કે બંગાળ વર્સિસ ગુજરાતી એટલે બંગાળી વર્સિસ ગુજરાતી એટલે મમતા બેનર્જી વર્સિસ અમિત શાહ અને નરેન્દ્ર મોદી, આ પ્રકારનો આખો પોલિટિકલ એજન્ડા ફિટ કરવા માટે, જે એમાં ફિટ બેસતું હોય આ એજન્ડા ચલાવવા માટે, એ પ્રકારનું ઇતિહાસમાંથી ઉલેચી લાવે એ આ ભાઈ કહેવાય।